हेलो जय हिंद दोस्तों, डिजिटल शाला यूट्यूब चैनल अंदर आपनु स्वागत है। दोस्तों आपणे प्रीवियस वीडियो अंदर आर्टिकल ने संपूर्ण सारी रीते समझी लीधा। आर्टिकल नियमों समझ्या, कई जगह कयो आर्टिकल आवे ए आपणे समझ्या। आर्टिकल बेसिक थी लईने एडवांस संपूर्ण माहिती आपणे प्रीवियस वीडियो अंदर मेळवी लीधी। हवे आजना आ वीडियो अंदर आपणे आर्टिकल ने लगता अमुक प्रश्नों जोवाना छीए। एक टेस्ट पेपरनुं सोल्यूशन करवाना छीए कि कई जग्याए कया प्रश्नमां कयो आर्टिकल उपयोग करवो, આપણને કયા પ્રકારનો પ્રશ્ન પૂછેલો હોય અને ત્યાં આપણે કયા આર્ટિકલનો ઉપયોગ કરવો, અને સાથે સાથે આર્ટિકલના નિયમોને ફરીથી આપણે પુનરાવર્તન કરી અને સમજવાના છીએ કે કઈ જગ્યાએ આપણે કયો આર્ટિકલ ઉપયોગ કરી શકીએ છીએ। તો આજના વિડીયોની અંદર આપણે આર્ટિકલને લગતા અમુક પ્રશ્નો જોવાના છીએ। પ્રેક્ટિસ પેપર માટેના પ્રશ્નો આપણે આજના વિડીયોની અંદર જોવાના છીએ। તો વિડીયોને છેક અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી અને ઓલ નોટિફિકેશનને સેટ કરી દેજો, જેથી તમને આવનારા આવા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી જાય અને તમે આવા કોઈ પણ ઉપયોગી વિડીયોને મિસ ના કરો। તો ચાલો દોસ્તો શરૂ કરીએ। આપણે વિદ્યાર્થી મિત્રો, મેં તમને એક આર્ટિકલ વિશે એક લેક્ચર મૂક્યું હતું। એ લેક્ચર તમે જોયું હશે અને એ લેક્ચરમાં તમે આર્ટિકલનો ટોટલી અભ્યાસ કર્યો હશે અને તમને આર્ટિકલની અંદર કોઈ પણ મુશ્કેલી હવે નહીં હોય। તો હવે મેં તમને જે ટેસ્ટ મૂક્યો હતો આર્ટિકલ આધારિત, તો હવે એ આપણે ટેસ્ટનું આજે આપણે અહીંયા સોલ્યુશન કરીશું। તો શું છે કે પહેલું વાક્ય છે આયરન ઇઝ ખાલી જગ્યા યુઝફુલ મેટર। આપણે ત્રણ આર્ટિકલ છે એ, એન અને ધ, ત્રણમાંથી કયું આર્ટિકલ મૂકવામાં આવશે? તમે વિચારો કે અહીંયા શું છે? યુઝફુલ છે, તો યુઝફુલ ની અંદર આગળ યુ આવ્યો છે। આ યુ છે અને યુ શું છે? યુ સ્વર છે। તો આપણને એવો એક નિયમ છે કે જ્યારે સ્વર હોય તો એની આગળ આપણે આર્ટિકલ એન આવશે। પરંતુ મેં તમને એક વડે પણ નિયમ કીધો હતો કે જ્યારે પણ શબ્દની શરૂઆત સ્વરથી થઈ હોય પરંતુ તેનો ઉચ્ચાર વ્યંજનથી થતો હોય, એટલે કે અ, આ, ઈ અને ઉ, આના સિવાય જ્યારે શબ્દની શરૂઆત સ્વરથી થઈ હોય પરંતુ તેનો ઉચ્ચાર અ, આ, ઈ અને ઉ સિવાય થતો હોય તો આપણે આર્ટિકલ એન મૂકીશું। ઓકે, નકર પછી આપણે અ આર્ટિકલ મૂકશું। તો અહીંયા શું છે કે આયરન ઇઝ ખાલી જગ્યા યુઝફુલ મેટલ। તો અહીંયા યુ છે એ આ સ્વર છે પરંતુ તેનો ઉચ્ચાર આપણે યુઝફુલ થાય છે, એટલા માટે આપણે ઉચ્ચાર અ, આ, ઈ અને ઉ માંથી થતો નથી, જેથી એની આગળ આર્ટિકલ એ આવશે। ઓકે, આયરન ઇઝ અ યુઝફુલ મેટલ। એક ઉપયોગી કે લોખંડ છે એક ઉપયોગી ધાતુ પદાર્થ છે। બીજું છે ખાલી જગ્યા તાજમહેલ ઇઝ ખાલી જગ્યા હિસ્ટોરિકલ બિલ્ડિંગ। તાજમહેલ મેં તમને જણાવ્યું હતું કે જ્યારે કોઈ પ્રસિદ્ધ અનન્યવાચક વસ્તુ હોય, કહ્યું હતું ને ગઈકાલે કે અનન્યવાચક વસ્તુ હોય તો એની આગળ આપણે ધ આર્ટિકલ મૂકશું। તો તાજમહેલ એકમાત્ર છે એટલા માટે અનન્યવાચકમાં આવી જશે, યુનિકમાં આવી જશે, તો એટલા માટે આપણે આર્ટિકલ ધ આવશે। ધ તાજમહેલ, એના જેવું બીજું કંઈ છે નહીં। ધ તાજમહેલ ઇઝ હિસ્ટોરિકલ બિલ્ડિંગ। અહીંયા આ જ છે, વ્યંજન છે અને એનો ઉચ્ચાર પણ વ્યંજન દ્વારા જ થાય છે, તો આપણે અહીંયા શું આવશે? હિસ્ટોરિકલ ની આગળ અ આર્ટિકલ આવશે। ધ તાજમહેલ ઇઝ અ હિસ્ટોરિકલ બિલ્ડિંગ, એટલે કે જે તાજમહેલ છે એક ઐતિહાસિક ઇમારત છે। તમે જાણતા હશો જે તાજમહેલ છે આપણે જે 7 વન્ડર છે એમાંની એક છે। કાશ્મીર ઇઝ ઇન ખાલી જગ્યા નોર્થ ઓફ ઇન્ડિયા। અહીંયા શું છે? નોર્થ છે। તો નિયમ યાદ કરો આપણો, કયો નિયમ હતો કે આપણે જેટલી પણ દિશાઓ છે કે નોર્થ, સાઉથ, ઈસ્ટ અને વેસ્ટ, જેટલી પણ ચાર આપણી દિશાઓ છે, દિશાઓની આગળ કયું આર્ટિકલ મૂકતા હતા? યસ, ધ આર્ટિકલ આવશે। તો કે કાશ્મીર ઇઝ ધ નોર્થ ઓફ ઇન્ડિયા। જે કાશ્મીર છે એ ભારતના ઉત્તર દિશામાં આવેલું છે, એટલે કે નોર્થ છે, સાઉથ છે, ઈસ્ટ છે, વેસ્ટ છે, એ બધાની આગળ ધ આર્ટિકલ મૂકવામાં આવશે।
નેક્સ્ટ જોઈએ he was ખાલી જગ્યા first man to arrive here. તો અહીંયા જોઈએ આપણે he was ખાલી જગ્યા first. અહીંયા શું છે? first છે. મેં તમને એક નિયમ પણ કહ્યો હતો. કયો નિયમ હતો? કે જ્યારે પણ ઓર્ડિનલ જે શબ્દો છે જેને કે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ, સિક્સ્થ એ આવા જેટલા પણ ઓર્ડિનલ પ્રશ્નો છે એની આગળ આપણે ધ આર્ટિકલ આવશે. એટલે કે જે શબ્દો છે આરે ઓર્ડિનલ એની આગળ શું મૂકવામાં આવે છે? ધ આર્ટિકલ મૂકવામાં આવે છે. એટલે કે ધ ફર્સ્ટ. અહીંયા સેકન્ડ હોય તો બી ધ સેકન્ડ આવત. જે શબ્દ છે આપણે ઓર્ડિનલ એની આગળ ધ આર્ટિકલ મુકાશે. કે he was the first man to arrive here. arrive એટલે પહોંચવું, here એટલે અહીંયા, કે આ એવો પહેલો વ્યક્તિ છે કે જે અહીંયા પહોંચ્યો હતો. નેક્સ્ટ જોઈએ the Sabarmati Express will arrive on ખાલી જગ્યા first platform. જે સાબરમતી એક્સપ્રેસ છે એ arrive આવે છે ખાલી જગ્યા ફર્સ્ટ પ્લેટફોર્મ. તો શું આવશે? અહીંયા પણ ફર્સ્ટ છે એટલે કે ધ ફર્સ્ટ પ્લેટફોર્મ. જે સાબરમતી એક્સપ્રેસ છે અને અહીંયા પણ જો તમે અહીંયા બી ધ મૂક્યું છે. અહીંયા જો ખાલી જગ્યા આપવામાં આવી હોય તો ધ આવશે. કેમ ધ આવશે? આપણે એક નિયમ હતો આપણો કે સાબરમતી એક્સપ્રેસ જે ટ્રેનો છે એની આગળ ધ આર્ટિકલ મૂકીએ છીએ અને અહીંયા પણ ધ ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એની આગળ પણ આપણે ધ મૂકીએ છીએ. નેક્સ્ટ જોઈએ my brother is ખાલી જગ્યા bookkeeper. શું આવશે? આ તો તમે જાણતા હશો, a bookkeeper. આ બહુ સિમ્પલ સેન્ટેન્સ છે. it was ખાલી જગ્યા unique function. શું થશે? અહીંયા શું આવશે? કે અહીંયા યુનિક છે, આગળ શું છે? યુ આપેલું છે, અહીંયા સ્વર છે, પરંતુ એન આર્ટિકલ આવશે નહીં. કેમ નહીં આવે? કેમ કે એનો ઉચ્ચાર શું થાય છે? યુનિક થાય છે. ભલે આગળ સ્વર રહ્યો પણ એનો ઉચ્ચાર યુનિક થાય છે એટલા માટે અહીંયા અ આર્ટિકલ આવશે. એટલે કે it was a unique function. યુનિક એટલે અદ્વિતીય, ફંક્શન એટલે પ્રસંગ. જે આ પ્રસંગ હતો એક અદ્વિતીય પ્રસંગ હતો. નેક્સ્ટ જોઈએ મિસ્ટર દવે ઇઝ ખાલી જગ્યા યુનિવર્સિટી પ્રોફેસર. કે અહીંયા શું છે? અહીંયા પણ યુ આવ્યો છે, સ્વર છે, તેમ છતાં એનો ઉચ્ચાર શું આવે છે? યુનિવર્સિટી. એટલે કે અ, આ, ઈ અથવા તો ઉ માંથી એનો ઉચ્ચાર થતો નથી, સ્વરથી એનો ઉચ્ચાર થતો નથી. એટલા માટે યુનિવર્સિટી ની આગળ પણ શું આવશે? અ આર્ટિકલ આવશે. તો મિસ્ટર દવે ઇઝ અ યુનિવર્સિટી પ્રોફેસર. ઓકે. નેક્સ્ટ જોઈએ અહેમદાબાદ ઇઝ ખાલી જગ્યા માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા. તમે જાણતા હશો કે અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે. તમે એસએસ માં ભણતા હશો તો અહીંયા ઇંગ્લિશમાં શું આવશે? કે અમદાવાદ ઇઝ ખાલી જગ્યા માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા. તો જે આપણે એક નિયમ પણ જોયો હતો, યાદ હોય તો તમને, કે જ્યારે તુલના કરી હોય, સરખામણી કરી હોય ત્યારે ધ આર્ટિકલ મૂકવામાં આવે છે. તો શું આવશે? ધ આવશે. એટલે કે અમદાવાદ ઇઝ ધ માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા. નેક્સ્ટ જોઈએ ખાલી જગ્યા રામાયણ ઇઝ ખાલી જગ્યા એપિક. એટલે કે શું છે? રામાયણ. કયો શબ્દ છે? રામાયણ. તો શું આવ્યું? પવિત્ર પુસ્તક છે આપણું, હિન્દુ ધર્મનું એક પવિત્ર પુસ્તક છે. તો તમે આપણે નિયમ તમને ખબર હશે કે જ્યારે પણ પવિત્ર પુસ્તકો રામાયણ હોય, ગીતા હોય, મહાભારત હોય, પુરાણ હોય, બાઇબલ હોય, એ દરેક પવિત્ર પુસ્તકોની આગળ આપણે ધ આર્ટિકલ મૂકીએ છીએ. જેથી અહીંયા શું આવશે? ધ રામાયણ આવશે. અને અહીંયા ઇઝ એપિક. એપિક અને શું છે? આગળ સ્વર છે અને એનો ઉચ્ચાર પણ અ થી થાય છે, એપિક થાય છે. એપિક એટલે એક મહાકાવ્ય. તો અહીંયા શું આવશે? જ્યારે સ્વર હોય અને એનો ઉચ્ચાર પણ સ્વરથી થતો હોય તો આપણે એન આર્ટિકલ મૂકવામાં આવશે. તો અહીંયા શું આવશે? એન. તો ઓકે વિદ્યાર્થી મિત્રો, આખો જ આપણો જે ટેસ્ટ હતો આર્ટિકલ આધારિત એનું આપણે અહીંયા સોલ્યુશન કર્યું. ફરીથી જોઈ લઈએ અહીંયા કે જે યુઝફુલ છે એની આગળ કેમ એ આવ્યો? કારણ કે આગળ સ્વર છે તેમ છતાં એનો ઉચ્ચાર વ્યંજનથી થાય છે એટલા માટે આગળ આવ્યો. અહીંયા તાજમહેલ છે કે કોઈ અનન્ય વસ્તુ હોય તો એની આગળ આપણે ધ આર્ટિકલ મૂકીએ
છીએ અને હિસ્ટોરિકલ અહીંયા આગળ વ્યંજન છે એટલા માટે અ મૂક્યું છે. પછી અહીંયા નોર્થ ની આગળ ધ મૂક્યું છે કારણ કે ધ નોર્થ, સાઉથ, ઈસ્ટ, વેસ્ટ આવા જે દિશાઓ છે દિશાઓની આગળ આપણે ધ મૂકીએ છીએ. પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એની આગળ આપણે ધ મૂકીએ છીએ. અહીંયા પણ એ જ નિયમ લાગુ પડ્યો છે. અહીંયા પણ કે સાબરમતી જે ટ્રેન છે જે આપણી ટ્રેનો છે એની આગળ પણ આપણે ધ આર્ટિકલ મૂકીએ છીએ. બુક કીપર ની આગળ કહીએ તો તમે જાણો છો. પછી અહીંયા યુનિક સ્વર છે પણ એનો ઉચ્ચાર વ્યંજનથી થાય છે એટલા માટે આપણે અ આર્ટિકલ મૂક્યો. અહીંયા પણ યુનિવર્સિટી આગળ સ્વર છે પરંતુ તેનો ઉચ્ચાર વ્યંજનથી થાય છે એટલા માટે આપણે અ આર્ટિકલ મૂક્યું છે. ને અહીંયા ધ માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા, અમદાવાદને આપણે ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવે છે એટલે કે તુલના કરી છે એટલા માટે ધ આવ્યો છે. અને અહીંયા રામાયણની આગળ ધ મૂક્યો છે કારણ કે દરેક પવિત્ર પુસ્તકોની આગળ આપણે ધ મૂકીએ છીએ. અને અહીંયા લાસ્ટ જે બ્લેન્ક છે એ એપિક, એનો ઉચ્ચાર આગળ સ્વર છે ઈ અને તેનો ઉચ્ચાર પણ સ્વરથી થાય છે એટલા માટે એન આર્ટિકલ આવશે. તો દોસ્તો હું આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા બીજા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાર સુધી આવજો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.